ગિરનારની છાયામાં શ્રીહરિએ પોતે પ્રતિષ્ઠા કરેલું ધામ. શું તમે જાણો છો? જુનાગઢની પવિત્ર છાયામાં એક એવું ધામ છે જ્યાં શ્રીહરિએ પોતે મૂર્તિ પ્રતિષ્ઠા કરી હતી. આ છે જુનાગઢનું શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર, શ્રી રાધારમણ દેવનું દિવ્ય ધામ. કહેવાય છે કે આ મંદિર માટેની જમીન પાંચાળાના દરબાર ઝીણાભાઈ એટલે કે હિંમતસિંહજી દ્વારા અર્પણ કરવામાં આવી હતી અને મંદિરનું નિર્માણ સદગુરુ બ્રહ્માનંદ સ્વામીની દેખરેખમાં થયું. વિક્રમ સંવત 1884 વૈશાખ સુદ બીજના પવિત્ર દિવસે સ્વયં ભગવાન સ્વામિનારાયણે અહીં શ્રી રાધારમણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ અને અન્ય દેવની પ્રતિષ્ઠા કરી હતી. મંદિરની અંદર આજે પણ એવા પવિત્ર સ્થાનો છે જ્યાં શ્રીજી મહારાજ બિરાજ્યા, થાળ જમ્યા અને સંતો સાથે સભાઓ કરી. અહીં શ્રીહરિએ ગુણાતીતાનંદ સ્વામીને પ્રથમ મહંત તરીકે સેવા સોંપી. આ માત્ર મંદિર નથી, પણ શ્રીહરિની સ્મૃતિઓથી ધબકતું તીર્થધામ છે. જુનાગઢ ધામ જરૂર પધારજો. જય સ્વામિનારાયણ.